હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુત પદકમલમ શ્રી ગુરું વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જગતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરે પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પ્રતીતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरु देव की जय. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. ततो जयमुदीरयेत्. नष्टप्रायेष्व अभद्रेषु नष्टप्रायेषु अभद्रेषु यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी. भक्तिर्भवति नैष्ठिकी. प्रथम स्कंद पंचम अध्याय श्लोक नंबर 22 શ્લોક. નારદ મુનિ જે છે એ કન્ટિન્યુઅસ એક પછી એક ક્રાંતિકારી શ્લોકો દ્વારા આપણને બહુ જ અદ્ભુત જ્ઞાન આપી રહ્યા છે. ઓકે, પઠન કરીશું આપણે. ઇદં હિ પુંસસ્તપસઃ શ્રુતસ્ય વા इदं हि पुंसस्तपसः वा इष्टस्य सुप्तस्य दत्तयोः सुप्तस्य च बुद्धिदत्तयोः इष्टस्य सुप्तस्य च बुद्धितः दत्तयोः स्विष्टस्य सुप्तस्य च बुद्धिदत्तयोः इत्यतो अर्थः
कविभिर्निरूपितो यद उत्तम श्लोक गुणानुवर्णनम दम हि पुंसस्तपसः श्रुतस्य वा इदं दृष्टस्य सुप्तस्य च बुद्धिधा दत्तयोः अविच्युतो अर्थः कविभिर्निरूपितो यद उत्तम श्लोक गुणानुवर्णनम અંદર બુદ્ધિ જ આપેલું છે નહીં, બુદ્ધિધા નથી આપેલું, બુદ્ધિ बुद्धि दत्तयो ओके इदं हि पुंसस् तपसः श्रुतस्य वा इष्टस्य सुप्तस्य च बुद्धि दत्तयोः अविच्युतो अर्थः कविभिर्निरूपितो यद उत्तम श्लोक गुणानुवर्णनम इदं हि पुंसस्तपसः श्रुतस्य वा इष्टस्य सुक्तस्य च बुद्धि दत्तयोः अविच्युतोऽर्थ कविभिर्निरूपितो यदुत्तम श्लोक गुणानुवर्णनम इदं हि पुंसस्तपसः श्रुतस्य वा स्पृष्टस्य सुक्तस्य च बुद्धिदत्तयोः अविच्युतोऽर्थ कविभिर्निरूपितो यद उत्तम श्लोक गुणानुवर्णनम इदं हि पुंसः तपसः श्रुतस्य वा इष्टस्य सुप्तस्य च बुद्धिदत्तयोः अविच्युतो अर्थ कविभिर्निरूपितो यद उत्तम श्लोक गुणानुवर्णनम इदं हि पुंसः तपसः श्रुतस्य वा विशष्टस्य सुप्तस्य च बुद्धि दत्तयोः अविच्युतो अर्थः कविभिर्निरूपितो
यत उत्तम श्लोक गुणानुवर्णनम उत्तम श्लोक गुणानुवर्णनम् ચાલો ચાલો, બહુ સરસ શ્લોક છે આજનો તો. કેમ પ્રભુજી? इदं हि पुंसस्तपसः श्रुतस्य वा ઇદમ इदं हि पुंसस्तपसः श्रुतस्य वा स्विष्टस्य सूक्तस्य च बुद्धिदत्तयोः श्रीतस्य सुप्तस्य च बुद्धिदतयोः अविच्युतोऽर्थ कविभिर्निरूपितो इत्युक्तोऽर्थकविभिर्निरूपितो यदुत्तमश्लोकगुणानुवर्णनम् उत्तमश्लोकगुणानुवर्णनम् इदं हि पुंसस्तपसः श्रुतस्य वा ઇદમ इदं हि पुंसस्तपसः श्रुतस्य वा त्विष्टस्य सुप्तस्य बुद्धिदतयोः स्विष्टस्य सुप्तस्य च बुद्धिदतयोः अविच्युतोऽर्थः कविभिर्निरूपितो कविभिर्निरूपितो यद् उत्तमश्लोकगुणानुवर्णनम् यदुत्तमश्लोकगुणानुवर्णनम् લેંગ્વેજ છે. इदं हि भूसंस्तपसः श्रुतस्य वा ઇદમ इदं हि पुंसस्तपसः श्रुतस्य वा द्विष्टस्य सूक्तस्य च बुद्धिदत्तयोः बुद्धिदतयोः अविच्युतो अर्थः कविभिर्निरूपितो कविभिर्निरूपितो यदुत्तम श्लोक गुणानुवर्णनम् उत्तमश्लोकगुणानुवर्णनम् इदं हि पुंसस्तपसः श्रुतस्य वा इदं हि श्रुतस्य सुप्तस्य च बुद्धिदत्तयोः दतयोः अविच्युतोऽर्थः कविभिर्निरूपितो निरूपितो यद उत्तमश्लोकगुणानुवर्णनम् वर्णनम् इदं हि पुंसस्तपसः श्रुतस्य वा इदं हि पुंसस्तपसः वा त्विष्टस्य सूक्तस्य च बुद्धिदत्तयोः बुद्धिदतयोः अविच्युतो अर्थः कविभिर्निरूपितो कविभिर्निरूपितो यद उत्तमश्लोकगुणानुवर्णनम् यदुत्तमश्लोकगुणानुवर्णनम् પ્રભુપાદે શું કીધું હતું? એટલી વાર બોલાવવો જોઈએ કે શ્લોક બધાને યાદ રહી જવો જોઈએ. અને ભાગવતમના શ્લોકો શું છે? એટલા પાવરફુલ છે જેટલો મહામંત્ર. It is as powerful as Mahamantra, right? We must recite it with full heart, with full attention and a full surrender.
રાઈટ. બોલવો છે હજી કોઈને કે વી કેન સ્ટાર્ટ વિથ શબ્દાર્થ? ચાલો ત્યારે. ઇદમ હિ પુંસઃ તપસઃ સુતસ્ય વા. કેટલું સરસ છે. એના શબ્દાર્થ બી એટલા જ સરસ છે. ઇદમ આ, ઇદમ આ, હિ નક્કી, પુંસઃ દરેકનું, તપસઃ તપના બળથી, શ્રુતસ્ય વેદાધ્યયનથી, વા અથવા, ત્વિષ્ટસ્ય યજ્ઞ, સુપ્તસ્ય આધ્યાત્મિક શિક્ષણ, ચ અને, ધી જ્ઞાનના સંસ્કાર, દત્તયોઃ દાન, અવિચ્યુતઃ અચળ, અર્થઃ અર્થ, કવિભિઃ કવિઓ વડે, સાર કાઢ્યો છે, યત જે, ઉત્તમ શ્લોક જેમનું ઉત્તમ કાવ્યમાં વર્ણન કરેલું છે તે પરમેશ્વર, નું વર્ણનમ દિવ્ય ગુણોનું વર્ણન, વિદ્વાનોના મંડળોએ એવું સ્પષ્ટ તારતમ્ય કાઢ્યું છે કે જ્ઞાનના અવિચળ હેતુરૂપ તપ, વેદાધ્યયન, યજ્ઞ, મંત્રપાઠ, દાન વગેરેની અંતિમ પરિણતિ મીન્સ કે ફાઇનલ કલ્મિનેશન, જે ટાર્ગેટ, ગોલ, ઓબ્જેક્ટિવ શેમાં છે? ઉત્તમ શ્લોકોમાં જેમની વ્યાખ્યા કરવામાં આવી છે તેવા પરમેશ્વરના દિવ્ય ગુણાનુવાદનમાં થાય છે. આ બધા છે ને બહુ માઇનોર ફાઇનલ કન્સેપ્ટ છે, રાઈટ? એટલે આપણને લાગે નારદજી એક જ વસ્તુ, ના, એવરીથિંગ ઇઝ ડિફરન્ટ, રાઈટ? એટલે વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ વોટ ઇટ ઇઝ, રાઈટ? જી લીનાજી વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. આ વાત શ્રીલ પ્રભુપાદજી દ્વારા શ્રીલ પ્રભુપાદની જય. કળા, વિજ્ઞાન, દર્શનશાસ્ત્ર, પદાર્થ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, મનોવિજ્ઞાન, અર્થકારણ, રાજનીતિ વગેરેનો વિકાસ કરવા માટે મનુષ્યની બુદ્ધિનો વિકાસ થયો છે. આવું જ્ઞાન વિકસાવીને મનુષ્ય સમાજ જીવનની પૂર્ણતાને સિદ્ધ કરી શકે છે. જીવનની આ પૂર્ણતાને પરિણામે સર્વોચ્ચ પુરુષ વિષ્ણુનો સાક્ષાત્કાર થાય છે. તેથી શ્રુતિ એવો આદેશ આપે છે કે જેઓ ખરેખરના જ્ઞાની છે તેમણે ભગવાન વિષ્ણુની સેવા કરવાની આકાંક્ષા રાખવી જોઈએ. કમ ભાગ્યે જે લોકો વિષ્ણુ માયાના મોહમાં પડ્યા છે તેઓ એ વાત સમજતા નથી કે આત્મ સાક્ષાત્કારનો આધાર વિષ્ણુ ઉપર રહેલો છે. વિષ્ણુ માયા એટલે ભોગ વિલાસ, એક ક્ષણિક અને દુઃખદાયક છે. જેઓ વિષ્ણુ માયામાં સપડાયા છે તેઓ ઉન્નત જ્ઞાનનો ઉપયોગ ભોગ વિલાસમાં કરે છે. શ્રી નારદ મુનિએ સમજાવ્યું છે કે બ્રહ્માંડનો બધો રસાલો ભગવાને પોતાની વિવિધ શક્તિઓનો કરેલો વિસ્તાર માત્ર છે, કારણ કે પોતાની અદ્રશ્ય શક્તિ વડે ભગવાને પોતે સર્જેલા વિશ્વમાં ક્રિયા પરંપરાઓ શરૂ કરી છે. આ ક્રિયા પરંપરાઓ તેમની પોતાની શક્તિમાંથી પેદા થઈ છે. તેમની શક્તિ ઉપર આધાર રાખે છે અને પ્રલય બાદ તેમનામાં જ તે સમાઈ જાય છે. તેથી ભગવાનથી જુદું કંઈ જ નથી, છતાં તે સાથે જ ભગવાન તેમનાથી હંમેશા અળગા રહે છે. જ્યારે ઉન્નત જ્ઞાનનો ઉપયોગ પરમેશ્વરની સેવામાં થાય છે ત્યારે સમગ્ર પ્રક્રિયા સંપૂર્ણ બને છે. પરમેશ્વર અને તેમના દિવ્ય નામ, કીર્તિ, મહિમા વગેરે બધું તેમનાથી અભિન્ન છે. તેથી બધા ઋષિ મુનિઓ અને ભક્તજનોએ એવો બોધ આપ્યો છે કે કળા, વિજ્ઞાન, તત્વજ્ઞાન, પદાર્થ વિજ્ઞાન, રસાયણશાસ્ત્ર, મનોવિજ્ઞાન
અને બીજી બધી જ્ઞાન શાખાઓને સંપૂર્ણપણે ભગવાનની સેવા કરવામાં જોતરવી જોઈએ. કળા, સાહિત્ય, કાવ્યશાસ્ત્ર, ચિત્રકળા વગેરેનો ઉપયોગ પરમેશ્વરના મહિમા ગાનમાં કરી શકાય. કવિઓ, સાહિત્યકારો અને નામી સાક્ષરો સામાન્ય રીતે વિલાસી વિષયોના પુસ્તકો લખે છે, પણ જો ભગવાનની સેવા તરફ વળે તો તેઓ ભગવાનની દિવ્ય લીલાઓનું વર્ણન કરી શકે છે. વાલ્મીકી એક મહાન કવિ હતા, તેવી રીતે વ્યાસદેવ પણ એક મહાન લેખક છે. બંનેએ ભગવાનની દિવ્ય લીલાઓના વર્ણન કર્યા છે અને તેમ કરીને તેઓ અમરતાને પામ્યા છે. તેવી જ રીતે વિજ્ઞાન અને દર્શન શાસ્ત્રને પણ ભગવાનની સેવામાં લગાડવા જોઈએ. મોજ મજા માટે નીરસ વિચારસરણીઓ રજૂ કરવાનો કોઈ અર્થ નથી. તત્વજ્ઞાન અને વિજ્ઞાને ભગવાનનો મહિમા પ્રસ્થાપિત કરવો જોઈએ. ઉન્નત લોકો વિજ્ઞાનની માધ્યમથી પરમ સત્યને સમજવા માટે આતુર હોય છે. તેથી મહાન વિજ્ઞાનીઓએ વૈજ્ઞાનિક રીતે ભગવાનના અસ્તિત્વને સાબિત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. એવી રીતે દાર્શનિક અનુમાનનો ઉપયોગ પરમ સત્ય ચૈતન્યમય અને સર્વશક્તિમાન છે આ બાબત સિદ્ધ કરવા માટે કરવો જોઈએ. તેવી જ રીતે જ્ઞાનની બીજી બધી શાખાઓને ભગવાનની સેવામાં લગાડવી જોઈએ. ભગવદ્ ગીતામાં પણ એ જ બાબતનું સમર્થન કરેલું છે. ભગવાનની સેવામાં જેનો ઉપયોગ ન થતો હોય તે જ્ઞાન એ અજ્ઞાન છે. ઉત્તમ જ્ઞાનનો ખરો ઉપયોગ તો ભગવાનના મહિમાનું કીર્તન કરવામાં છે અને એ જ ખરું તાત્પર્ય છે. ભગવાનની સેવામાં અને એવી પ્રવૃત્તિઓમાં વૈજ્ઞાનિકો જ્ઞાનનો ઉપયોગ થાય એ ખરા અર્થમાં હરિકીર્તન જ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને નામ. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય શીલા પ્રભુપાદ કી જય. દમ વિપુંસ તપસ સુતસ્ય વા સ્વિષ્ટસ્ય સુપ્તસ્ય ચ બુદ્ધિ દત્તયો અવિચ્યુતો અર્થ કવિભિર્નિરૂપિતો યદુત્તમ શ્લોક ગુણાનુવર્ણમ. બહુ જ સરસ, એકદમ અત્યંત, જેને કહેવાય કે વારે વારે આપણને એવી ઈચ્છા થાય કે આપણે ગાયા જ કરીએ. એટલો સરસ આ શ્લોક છે, રાઈટ. ને આપણે ખરેખર આમ જોવા જાવ તો જેટલા બધા લોકો બોલાવે એટલું આપણા હૃદયમાં અંદર ઉતરતો જાય, રાઈટ. ઘણા બધા શબ્દો જે છે એ બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર આવી ગયા છે અને પ્રભુપાદની કૃપાથી આપણે શબ્દાર્થ વાંચી શકીએ છીએ. એટલે આપણને શબ્દો જે છે એકદમ આપણને એનો અર્થ ખબર પડી જાય છે, રાઈટ. કવિભિઃ એક સરસ શબ્દ છે, રાઈટ. અને ભગવદ્ ગીતામાં પણ ભગવાનનું વર્ણન આવે છે. એમાં શું કે છે? કવિમ પુરાણ અનુશાસિતારમ, રાઈટ. ભગવાનને પણ કવિ કીધા છે. કવિ એટલે આમ જોવા જાવ તો શું કહેવાય? લલિત કુમાર વેદ પ્રભુને યાદ હશે. કવિ એટલે જાણકાર. કેના જાણકાર? ત્રણેય કાળના જાણકાર. ત્રણેય કાળના જાણકાર, ભૂત, ભવિષ્ય અને વર્તમાન. બહુ સરસ. ત્રણેય કાળના જાણકાર એને કવિ કહેવાય. આપણને એમ થાય કે કવિતાઓ લખે એને કવિ કહેવાય. એની કવિભિઃ એટલે કે વિદ્વાનો જે છે એમને આ વાતનું પુષ્ટિ કરી છે, એને અનુમોદન કર્યું છે, રાઈટ. સમર્થન આપ્યું છે. આપણે નહીં કે ભાઈ હું આના સમર્થનમાં વોટ આપું છું અથવા તો આજે કે છે યોગ્ય છે, એવી રીતે. તો કવિભિઃ વિદ્વાનોએ એ વાતનું સમર્થન કર્યું છે, બરાબર. પછી બીજો એક શબ્દ જે છે જે આપણે પહેલા પણ કરી ગયા છીએ, પુંસઃ, બરાબર ને? પુંસ એટલે શું? અહીંયા દરેકનું કીધું છે. આપણે પહેલા જે અર્થ આવ્યો હતો પુંસ એટલે શું? મનુષ્ય. અને ગઈકાલે એક શબ્દ આવ્યો તો પરસ્ય પુંસામ એટલે પરમ કૃપાળુ પૂર્ણ પુરુષોત્તમ. આવી રીતે આપણે સમજીએ ને તો એની કડી આપણને બેસતી જાય ને તો શબ્દો આપણને સંસ્કૃત તો એની જાતે જ એની સાથે સાથે જે જરૂરી હોય આવી જાય. તપસઃ એટલે તપસ્યા,
શ્રુતસ્ય એનું વર્ણન આપે છું વેદાધ્યયન, બરાબર ને? વેદોનું અધ્યયન આપણે જે કરી રહ્યા છીએ, શું કરી રહ્યા છીએ? શ્રુતસ્ય આપણે અધ્યયન કરી રહ્યા છીએ, રાઈટ? વેદોનું જે ગલિત ફળ છે, સૌથી શ્રેષ્ઠ વસ્તુ છે, એનું અધ્યયન કરી રહ્યા છે. વા સ્વિષ્ટસ્ય, સ્વિષ્ટસ્ય વા સ્વિષ્ટસ્ય, એ રીતે બે શબ્દ છે. તો એનો મતલબ શું છે કે સારી રીતે કરેલા યજ્ઞ, જેવા તેવા નહીં. એટલે આપણે અત્યારે યજ્ઞ કરીએ છીએ એમાં ઘણી બધી પ્રકારની ખામી રહેલી હોય છે, રાઈટ? દોષ રહેલા હોય છે. કલિયુગે દોષ ઉત્પન્ન કર્યો છે. દોષ શેમાં છે? તો કે સ્થાનમાં દોષ છે. આપણે બરાબર સાફ કરીને ચકચકિત કરી નાખીએ એ તો ઠીક છે, બાહ્ય રીતે શુદ્ધિ છે, પણ સ્થાનમાં પોતાનામાં, એ સ્થાનમાં કંઈ પણ એવું કાર્ય થયેલું હોય કે જે ભગવાનથી દૂર લઈ જાય તો એ સ્થાનનો દોષ કહેવાય, રાઈટ? આગળ આવશે આપણે આ શ્લોકમાં કે કંઈ પણ ભોગ વિલાસમાં આપણે લાગીએ તો ધેટ મીન્સ કે આપણે દેહાત્મ બુદ્ધિમાં લાગીએ છીએ કે હું શરીર છું ને શરીરને અને એની ઇન્દ્રિયોને હું તૃપ્ત કરીશ તો મને આનંદ થશે. એવું જયારે આપણે વિચારીએ છીએ ત્યારે આપણે ભગવાનથી દૂર જઈએ છીએ, કારણ કે એ ફેક્ટ નથી. આપણે આ શરીર નથી અને શરીરની ઇન્દ્રિયોને તૃપ્ત કરવાથી આપણને આનંદ થવાનો નથી. માત્ર ને માત્ર આપણો સ્વભાવ છે ભગવાનના સેવક તરીકેનો, તો સેવા કરવાથી આપણને આનંદ થશે. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, અહીંયા આગળ કીધું છે વિશિષ્ટસ્ય એટલે સારી રીતે, જે યજ્ઞમાં ભૂમિ દોષ ના હોય, જે યજ્ઞમાં ઉચ્ચાર દોષ ના હોય, જે યજ્ઞમાં જે વ્યક્તિ ઇન્વોલ્વ હોય એનો પોતો એ પણ પૂરેપૂરો શુદ્ધ હોય, રાઈટ? એવી રીતે કરેલો યજ્ઞ. પછી કહે છે સુપ્તસ્ય. સુપ્તસ્યનો શું અર્થ આપેલો છે અહીંયા આગળ? આધ્યાત્મિક શિક્ષણ, બરાબર? આપણને બધું જ અત્યારે સાયન્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, સોશિયલ સાયન્સ, લેંગ્વેજીસ બધું જ શીખવાડવામાં આવે છે, બરાબર? બાળપણથી લઈને અને ફોરેન લેંગ્વેજીસ, વ્યાયામ બધું જ શીખવાડવામાં આવે છે. પણ જે મેઇન જ્ઞાન છે એનાથી તો વંચિત રાખી દેવામાં આવે છે, રાઈટ? ભગવાન છે અને ભગવાનના કારણે બધું ટકેલું છે એ તો શીખવાડવામાં જ નથી આવતું. એટલે મેઇન વસ્તુ જે છે એને દૂર કરી દેવામાં આવી છે. એટલે અત્યારનું શિક્ષણ જે છે બહુ જ ઝેરીલું છે એવું કહી શકાય, રાઈટ? ઇટ ઇઝ પોઈઝનસ. ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ જો એમાં કોઈ બહુ હોશિયાર હોય, ખૂબ આગળ વધે, ખૂબ ભણે, અને તો પછી શું થાય? ભગવાન વિશેની એની શ્રદ્ધા તો શૂન્ય, કદાચ નેગેટિવમાં જતી રહે, રાઈટ? કારણ કે ભણાવવામાં જ નથી આવ્યું. 18 વર્ષ સુધી, 22 વર્ષ સુધી, 25 વર્ષ સુધી, 30 વર્ષ સુધી માણસ ભણે છે ઘણી વાર તો, રાઈટ? શું કરે છે, અને એટલું બધું કર્યા પછી એક શબ્દ પણ ના આવ્યો હોય, જેને રાત દિવસ જે થોથા પકડીને વાંચતો હોય, પણ એમાં ક્યાંય એવું ના આવે કે ભગવાન છે, તો કેવું શીખાય? ઝીરો. એટલે અહીંયા આગળ બહુ જ સરસ પોઈન્ટ છે અહીંયા કીધો છે, સુપ્તસ્ય આધ્યાત્મિક શિક્ષણ. એની બહુ જ જરૂર છે. એટલે માતા પિતાઓનું, દાદા દાદીઓનું, કાકા કાકીઓનું, બધાનું આ બહુ મોટું કર્તવ્ય થઈ જાય છે. એને સ્કૂલે મોકલવાથી સંતોષ નહીં કરવાનો. એને 2 લાખ રૂપિયાના ફી વાળી સ્કૂલમાં મોકલ્યો છે, એને આવવા જવાની દર મહિને 10,000 રૂપિયા આપીએ છીએ, રાઈટ? એને ફલાણા ક્લાસીસમાં મોકલીએ છીએ, ડાન્સ ક્લાસીસમાં મોકલીએ છીએ, એને આ રીતે તૈયાર કરીએ છીએ, તે રીતે તૈયાર કરીએ છીએ, બટ યુ આર નોટ ગિવિંગ ધ બેસિક. સુપ્તસ્ય બહુ જ મહત્વનું છે. બાળકને નાનપણથી એને ગમે કે ના ગમે, રાઈટ? પ્રભુપાદ બહુ સરસ એમના લેક્ચરમાં કહે છે, વેધર હી લાઇક્સ ઓર ડઝન્ટ લાઇક, રાઈટ? વેધર એને ખબર પડે કે ના પડે, વી મસ્ટ આપણે જરૂર આપણા બાળકોને ભગવાનની ભક્તિમાં દોરવા જોઈએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને કહીએ ભાઈ તું બેસ, તું આ માળા લે, તું આ જપ કર. બાળકને તમે બધું મોટી મોટી વસ્તુઓ અપાવો છો, તમે એને જપમાળા નહીં અપાવો, તમે એને જપા બેગ નહીં અપાવો, તમે એને કહેશો નહીં કે ભાઈ તું જપ કરી લે, રાઈટ? એ એને ક્યાંય નથી શીખવાડવામાં આવતું. એના જીવનમાં જે સૌથી જરૂરી છે, રાઈટ, જે એના મૃત્યુ સમયે એને કામ લાગશે, એને આગલો જન્મ ફરીથી આ 84 લાખ યોનિમાં ના લેવો પડે, એવી જે વ્યવસ્થા છે એ જ નહીં આપવાની. એને ખાલી આ જીવનમાં પેટીયું રળવાની એટલી જ વ્યવસ્થા કરી આપવાની કે મોટો થઈને થોડું ઘણું કમાય ને ઇન્દ્રિય તૃપ્તિ કરે ને મારી જેમ જ ભોગમાં ફસાય ને ફરીથી પાછી 84 લાખ. નો, રાઈટ? સુપ્તસ્ય વેરી ઇમ્પોર્ટન્ટ આધ્યાત્મિક શિક્ષણ આપણા બધાની, જે લોકોને ખબર છે, જે ભાગવતમ ભગવદ્ ગીતાના શરણે આવેલા છે, એ બધાની જવાબદારી બીજા બધા કરતા અનેક ગણી વધી જાય છે. કારણ કે અહીંયા આગળ આ વસ્તુ આવે છે, સુપ્તસ્ય આધ્યાત્મિક શિક્ષણ, બીજે ક્યાંય નહીં આવે, રાઈટ? નારદજી મહર્ષિ વેદવ્યાસજીને જે વાત કરે છે એ વાત આપણે સમજવાની છે, રાઈટ? કેને પણ મળો, જેને પણ મળો એને કહો કે ભાઈ તું થોડું ભગવાનનું નામ લે, અથવા તો એને લાગે કે આ તો કાંઈ સમજે એવો નથી, તમે ચોક્કસ ગૃહસ્થ છો,
માતાજીઓ છે પ્રસાદ બનાવી શકે, રાઈટ? તમારા ઘરે જે કોઈ પણ આવ્યું હોય, બહુ સરસ ભગવાનને પ્રેમથી ભોગ લગાવીને વહેંચું. પ્રભુપાદ કહે છે દેટ ઇઝ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ હાઉસ હોલ્ડર, રાઈટ? ગૃહસ્થની આ જવાબદારી છે. એ પણ આધ્યાત્મિક શિક્ષણનો એક પ્રકાર છે. જેવો પ્રસાદ, એક કોળીઓ પણ પ્રસાદ ખાશે તો ફરીથી બીજી કોઈ યોનિમાં નહીં જાય, એટલીસ્ટ મનુષ્ય યોનિમાં તો રહેશે. શું એ આપણા બધાની જવાબદારી નથી? આ ચમત્કારિક વસ્તુ આપણને જ ખબર છે તો આપણી જવાબદારી નથી? સુપ્ત આધ્યાત્મિક શિક્ષણ, રાઈટ? અને કેવી રીતે સૌથી સારું કેવી રીતે થાય? આપણે પોતે કરીએ તો થાય. કહેવાથી ખાલી હું કોઈ દિવસ માળા લઈને બેસતો ના હોઉં ને હું કોઈ દિવસ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે હું ધ્યાનપૂર્વક શરણાગતિ પૂર્વક કરવાનો પ્રયત્ન ના કરતો તો હું મારા બાળકને કેવી રીતે કહી શકું, રાઈટ? અથવા બીજાને કેવી રીતે કહી શકું? બાય એક્ઝામ્પલ આઈ શુડ સી, રાઈટ? કહેવા કરતા તમને જોશે ને તો એ જોયેલું એના મનમાં જશે, રાઈટ? અને ધેટ ઇઝ ધ બિગેસ્ટ ટીચિંગ. સુપ્ત બહુ જરૂરી છે, બહુ જરૂરી છે, રાઈટ? એનીવે, કમિંગ બેક ટુ નેક્સ્ટ પોઈન્ટ, દત્તયો કીધું છે. દાન, અનેક પ્રકારનું દાન, બરાબર? અવિચ્યુત એટલે નિત્ય. અર્થ, અર્થ જે શબ્દ છે એનો અર્થ જ કરેલો છે. અર્થ એટલે કે મિનિંગ શું છે, પ્રયોજન શું છે, ફળ શું છે, અર્થ. પછી છે નિરૂપિત એટલે કે જેને નિરૂપણ કર્યું છે, એનો સાર કાઢ્યો છે, નિષ્કર્ષ કાઢ્યો છે, રાઈટ? ઉત્તમ શ્લોક ગુણાનુવર્ણનમ. હરિ બોલ. લલિત કુમાર પ્રભુ 3 અર્થ કાઢ્યા હતા ઉત્તમ શ્લોકના. કયા કયા 3 અર્થ છે? પહેલા જ અધ્યાયમાં જોયેલા હતા આપણે. પ્રભુજી એક તો ખબર છે, દિવ્ય સ્તુતિ. દિવ્ય સ્તુતિ, ઓકે, સરસ. પછી ભગવાન પોતે, ભગવાન. હા, ભગવાન ઉત્તમ એટલે તમ એટલે અંધાર, તમ એટલે અંધારું, અંધકારને દૂર કરનાર, એવું ને? હા, ઉદ્ગત તમઃ. ઉદ્ગત એટલે બહાર કાઢે છે, તમ એટલે અંધકાર. કેવા છે ભગવાન? અંધકારમાંથી, અજ્ઞાન રૂપી અંધકારમાંથી બહાર કાઢે છે. બહુ સરસ. યસ, ઉત્તમ શ્લોક. બીજું શું હતું? ઉત્તમ શ્લોક એટલે એવા લોકો કે જે ઉત્તમ છે, જે એમની મહિમાનું ગાન કરે છે. કોણ? પરમ પૂજ્ય શિવજી, પરમ પૂજ્ય નારદજી, પરમ પૂજ્ય વ્યાસજી, બધા જ ઉત્તમ લોકો છે, રાઈટ? એ લોકો જેનું ગાન કરે છે એવા ભગવાન શ્રી કૃષ્ણ. ત્રીજો અર્થ શું કાઢ્યો તો? ઉત્તમ શ્લોક. કેવા શબ્દોથી ગાન કરે છે? ઉત્તમ એવા શબ્દોથી, જે લલિત કુમાર વેદ પ્રભુએ કીધું ને કે ઉત્તમ શ્લોક, ઉત્તમ શબ્દોથી જેમનું મહિમાનું વર્ણન કરવામાં આવે છે એવા. તેવા ગુણાનું વર્ણન, એમના દિવ્ય ગુણોનું વર્ણન. બહુ સરસ, રાઈટ? ઓકે. અનુવાદમાં પ્રભુપાદ શું કહે છે? વિદ્વાનોનું મંડળ જે છે, વિદ્વાનો તો આપણે ભૌતિક રીતના વિદ્વાનો નહીં, આધ્યાત્મિક વિદ્વાનો, એને વિદ્વાન કહી શકાય. કારણ કે એને ખબર છે કે આ જન્મ મૃત્યુના ચક્કરમાંથી કેમ નીકળવું અને બીજાને કેમ કાઢવું, રાઈટ? માં મને કોઠીમાંથી બહાર કાઢ, એવું બાળક કે ને, આપણે બધા ફસાયેલા છીએ. સો હુ હી નોઝ કેન શો ધ વે. ઓકે, તો એમણે નિષ્કર્ષ શું કાઢ્યું છે? એમને મતલબ શું કાઢ્યો છે? એમને જેને કહેવાય કે આખો પેલો વિજ્ઞાન જેને કર્યો હોય એને ખબર હોય કે પ્રયોગ કરવામાં આવે ને, પ્રયોગના અંતે છે પછી પ્રયોગનો પેલો શું કહેવાય કે પ્રયોગના અંતે એનું કન્ક્લુઝન, નિર્ણય. હા, નિર્ણય, બરાબર શબ્દ સાચો, નિર્ણય. એનો નિર્ણય કાઢવામાં આવે. શું નિર્ણય કાઢ્યો? બધી જ તપસ્યા, કોઈ પણ પ્રકારની તપસ્યા, બધું જ વેદાધ્યયન એટલે બધા વેદોનું બરાબર ઊંધા પડીને અધ્યયન કર્યું હોય એ યજ્ઞ, દરેક પ્રકારના યજ્ઞ, દરેક પ્રકારના દાન, દરેક પ્રકારની સ્તુતિ, દરેક પ્રકારનો જપ, એનું ફાઇનલ, એનું ટાર્ગેટ, ઓબ્જેક્ટિવ, એમ, લક્ષ્ય શું હોવું જોઈએ? ઉત્તમ શ્લોક, ભગવાનની દિવ્ય લીલાઓનું કીર્તનમ અને શ્રવણમ. બહુ જ મહત્વનો પોઈન્ટ છે, રાઈટ? અત્યંત મહત્વનો પોઈન્ટ છે. આ વસ્તુ આપણે સમજવાની બહુ જરૂર છે. પ્રભુ કહેતા હતા કે એમના એક સંબંધી છે તો રોજ સવારે, એટલે આખી રાત, ઇવન શિયાળામાં પણ લોઢાનું તપેલું હોય ને એમાં પાણી ઠંડુ ભરી રાખે, બહાર રાખે પાછા. અને ઉત્તરમાં રહેતા, પ્રભુ બિલોંગ્સ ટુ પહાડી રીજન, રાઈટ? હિમાલયન રીજન. તો બહાર રાખે અને પછી સવારના વહેલા 3:30 વાગે ઉઠી અને ઓલમોસ્ટ
બરફ થઈ ગયેલું હોય એવા પાણીથી નાય. કેમ? તો કે ભાઈ તપ કરવું જોઈએ, શરીરને તપો દિવ્યમ, શરીરને બરાબર એમાં રાખવું જોઈએ. લોકો જાત જાતના ને ભાતના નિયમો રાખતા હોય છે, નથી રાખતા હોતા. જબરજસ્ત અઠંગ તપ કરે, શરીરને કષ્ટ આપે. પણ પૂછો શું કામ કરો છો? નહીં તપ કરવું જોઈએ, રાઈટ? હે ભગવાન, કોઈ ટાર્ગેટ ની ખબર નહીં, રાઈટ? પ્રભુ બીજા એક દાખલો આપ્યો તો એમની બાજુમાં કંઈક 96 વર્ષના કાકા હતા. તો કંઈક 20 વર્ષથી એ રોજે 4 વાગે 3:30 વાગે ઉઠી જતા. સોરી, 3:30 વાગે. હા, યુઝ ટુ વેક અપ, નાહી ધોઈને રોજ યજ્ઞ કરે. અને પૂછ્યું કે ભાઈ ભગવાન કોણ છે? તો કે ભગવાન નિર્ગુણ નિરાકાર છે. એ ભગવાન, બરાબર. એટલે આ તો એક મોટામાં મોટો અપરાધ છે, રાઈટ? ભગવાનને નિર્ગુણ નિરાકાર કેવા, શ્રી કૃષ્ણજીને નિરાકાર કેવા, ઇટ ઇઝ ધ બિગેસ્ટ ઓફેન્સ, રાઈટ? તો આ બધા જે યજ્ઞ છે, દાન છે, તપ છે, એનો મતલબ શું છે? કેવળ આ બધું છોડીને, કારણ કે આ જગતમાં અત્યારની જે પરિસ્થિતિ છે એમાં યજ્ઞો કરવા, દાન કરવા, તપ કરવા, લોકોના શરીર પણ એવા થઈ ગયા ને કે તપ કરવા બહુ મુશ્કેલ, રાઈટ? તમને 6 કલાક બી, દાખલા તરીકે ઘણા બધા આપણા આચાર્યો જે છે એમનો આવિર્ભાવ દિવસ, તિરોભાવ દિવસ હોય તો ફાસ્ટિંગ ટીલ નૂન લખ્યું હોય, રાઈટ? બપોર સુધી ઉપવાસ કરવો. છતાંય લોકોને ઘણી વાર તકલીફ પડતી હોય. તો શરીર કેવા થઈ ગયા છે? શરીર તપને યોગ્ય નથી રહ્યા. યજ્ઞ કરવા માટે જે પવિત્ર સંસાધન જોઈએ, શુદ્ધ ઘી જોઈએ, શુદ્ધ આચરણ વાળો વ્યક્તિ જોઈએ, શ્લોક બોલવા વાળો, શુદ્ધ ઉચ્ચારો બોલી શકવો જોઈએ, અને જગ્યામાં પણ દોષ ના હોવો જોઈએ. તો આ બધું શક્ય નથી, રાઈટ? દાન અથંગ કેવું દાન કરવું જોઈએ? આપણે વાત થઈ હતી, સામાન્ય દાનની વાત નથી. રોજ જે જમવા બેસતા પહેલા ગૃહસ્થે બહાર જઈને બૂમ પાડવી જોઈએ 3 વાર મોટેથી. શું બૂમ પાડવી જોઈએ? મેં ખાઈ લીધું છે, આવતા નહીં, એવું? કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, રાઈટ? અને આવે ને પછી એને ખવડાવીને ખાવું જોઈએ. હવે આને દાન આ રીતનું કરવું જોઈએ. કેન વી ડુ ધીસ? ના, એ સમય જ નથી રહ્યો, રાઈટ? અત્યારે તો મોટા ભાગના ઘરોમાં સોસાયટીની બહાર બોર્ડ માર્યું હોય, આગંતુકો ફેરિયાઓને આવવાની મનાઈ છે, રાઈટ? નો બડી કેન કમ. એટલે ધેટ્સ નોટ પોસિબલ. તો શું બધું જ છોડી, બધા જ પ્રકારના ધર્મોનો પરિત્યાગ થઈ ગયો છે? માત્ર ને માત્ર ભક્તિ કરવાથી સફળ થઈ શકાશે, રાઈટ? સ્થાને સ્થિતામ, જ્યાં છો ત્યાં, જે પરિસ્થિતિમાં છો તેના નિયમ એ ન કાલ, કોઈ નિયમ નથી, કોઈ કાલ નથી, રાઈટ? તો અહીંયા કરી શકાય. ભક્તમાં બીજા અન્ય જે ધર્મો હોય અથવા તો બીજી બધી જે જાતની યજ્ઞ, દાન, તપ હોય, તો એવી કરવાની થોડી પણ ઈચ્છા હોય તો અહીંયા કહેવામાં આવ્યું છે કે બધું જ યજ્ઞ, દાન, તપ જે છે એ બધું જ જે છે એ ભક્તિ કરવા માત્રથી થઈ જાય છે. માત્ર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, માત્ર જપ કરવા છે. શ્રીલા પ્રભુપાદે કેવું સરસ વ્યવસ્થા કરી છે. રોજ જે સવારે 2 કલાક હરે કૃષ્ણ મહામંત્રના જપ કરવાના, રોજ જે સવારે 1 કલાક ભાગવતમ સાંભળવાનું, રોજ જે સાંજે 1 કલાક ભગવદ્ ગીતા સાંભળવાની, રાઈટ? દિવસમાં 4 કલાક આ રીતે કીર્તનમ શ્રવણમ કરીએ આપણે, રાઈટ? તો 99% આધ્યાત્મિક પ્રગતિ તો એમાં જ થઈ જાય. 99% સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ જસ્ટ હિયરિંગ. હરે કૃષ્ણ સાંભળવાનું છે, ભાગવતમ સાંભળવાનું છે, ભગવદ્ ગીતા સાંભળવાની છે, સમજવાનો પ્રયત્ન કરવાનો છે. બધા જ પ્રકારના તપ અહીંયા આગળ એવું કહે છે કે ભગવાન ઉત્તમ શ્લોક એવા કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. એમના વર્ણન, એમના ગુણોનું વર્ણન, એમના મહિમાનું વર્ણન, એમની લીલાઓનું વર્ણન એના માત્રથી થઈ જાય છે, રાઈટ? એટલે ઇટ ઇઝ વેરી, ઇઝી, સ્ટ્રેટ ફોરવર્ડ. પણ લોકોને આજના સમયમાં કેવું છે, ઇઝી, સરળ અને સ્ટ્રેટ ફોરવર્ડ હોય એ એમને ગળે ઉતરતું નથી. બહુ જ મહત્વનો પોઈન્ટ છે, રાઈટ? સિમ્પલ હોય તો એમ કે ના સિમ્પલ છે તો કંઈક પ્રોબ્લેમ છે, કોમ્પ્લિકેટેડ હોવું જોઈએ, થોડુંક કોમ્પ્લેક્સ હોવું જોઈએ, મોટા ધુમાડા નીકળવા જોઈએ, આંખો બળવી જોઈએ, ત્યારે એમ લાગે કે ના કંઈક કરી, રાઈટ? એનીવે, તો બધા જ પ્રકારની તપસ્યાઓનું ફળ શું છે? ભગવાનનું મહિમાનું શ્રવણ કીર્તન કરવા મળે, રાઈટ? બધી જ તપસ્યાઓ, બધા જ પ્રકારનું જ્ઞાન, બધા જ પ્રકારનું કર્મયોગ, બધા જ પ્રકારનું અષ્ટાંગ યોગ, આ બધું જો સારી રીતે કર્યું હોય તો અલ્ટિમેટલી શું મળે? તો શ્રવણ કીર્તન કરવા મળે. ધેટ ઇઝ ધ બેસ્ટ થિંગ. એટલે વ્યાસજીને નારદ મુનિજી શું કહે છે કે ભાઈ તમે ભગવાનની લીલાઓનું વર્ણન કરો, કારણ કે અલ્ટિમેટ જે છે લોકોને બધું કર્યા પછી જે મળવાનું છે એ તમે સીધું આપી દો.
મનુષ્ય સમાજ જીવનની પૂર્ણતાને સિદ્ધ ક્યારે કરી શકાય? તો કે ભગવાનના લીલાનું શ્રવણમ કીર્તનમ. બહુ સરસ. બધા જ પ્રકારના સકામ કર્મો, બધા જ પ્રકારની તપસ્યાઓ, બધા જ પ્રકારનું જ્ઞાન, બધા જ પ્રકારનું વૈરાગ્ય પણ, હા, બધા જ પ્રકારનું યોગ, બધા જ પ્રકારનું દાન, બધા જ પ્રકારના ધર્મો, અને જીવનને જે કંઈ પણ પૂર્ણ બનાવે, અહીંયા આગળ લખ્યું છે જીવનની પૂર્ણતાને સિદ્ધ કરી શકે એવા કોઈ પણ સાધન હોય, બરાબર, એ સાધન ભગવાન એવું કહે છે કે આપણે 11મા સ્કંદમાં આવશે. 11મા સ્કંદમાં ભગવાન પોતે કહે છે કે આ બધી જ વસ્તુઓ જે છે એ મારો ભક્ત મારા પ્રત્યે ભક્તિ રાખવાથી અનાયાસે પ્રાપ્ત કરી લે છે. અનાયાસે એટલે એના માટે સેપરેટ એન્ડેવરની જરૂર જ નથી, રાઈટ? અલગથી મહેનત કરવાની જરૂર જ નથી. બહુ સરસ એનો શ્લોક છે. યત કર્મ ભીર યત તપસા જ્ઞાન વૈરાગ્ય તશ્ચયત યોગેન દાન ધર્મેણ શ્રેયો ભીર ઇત તૈરપી સર્વમ મદ ભક્તિ યોગેન મદ ભક્તો લપતે અંજસા સ્વર્ગાપવર્ગમ મદ ધામ કતશ્ચિત યદિ વાંછતી. એને જરા પણ ઈચ્છા રહી ગઈ હોય કે મારે સ્વર્ગમાં ભોગ ભોગવવા છે, અથવા તો મારે આ ભૌતિક જગતમાં ખૂબ સંપત્તિ જોઈએ છે, મારે ખૂબ નામના જોઈએ છે, બધું જ એને અનાયાસે પ્રાપ્ત થાય જો જરા પણ રહી ગયું હોય તો, રાઈટ? જેવી રીતે ધ્રુવ મહારાજને ફરજિયાત આપવામાં આવે છે. લોકો કહે છે ભગવાન કેમ આવું કરે છે? યુધિષ્ઠિર મહારાજને નતું જોઈતું, કેટલાય સમય સુધી યુદ્ધ પૂરું થયું, ના પાડી દીધી, મારે પૃથ્વીના સમ્રાટ બનવું નથી. જે રાજગાદી માટે આટલો બધો રક્ત વહ્યું હોય, આટલું બધું લોહી વહેવડાવ્યું હોય, એમાં ઘણું પાપ રહેલું છે, હું પાપી છું, મારા કારણે આવું થયું છે, મારે બનવું જ નથી, ના પાડી દીધી, રાઈટ? છતાંય એમને ભગવાને બધાની પોતે પણ સમજાવ્યા, અને પછી છેલ્લે ભીષ્મ પિતામહ પાસે, આપણે અહીંયા પ્રથમ સ્કંદમાં જ જોઈશું, એમની પાસે લઈ જઈને સમજાવ્યા, નો, યુ હેવ ટુ બીકમ ધ એમ્પરર ઓફ ધ વર્લ્ડ, રાઈટ? મારો ભક્ત જે છે એને આદર્શ રાજ્ય સ્થાપીને બતાવવું જોઈએ કે કેવી રીતે હાઉ ટુ લીવ, રાઈટ? એટલે યુધિષ્ઠિર મહારાજને એમને બનાવ્યા છે, ધ્રુવ મહારાજને બનાવ્યા છે, હા, ઇવન સુદામાને, રાઈટ? સુદામા પણ ઘરે ગયા તો જોયું તો ઓ માય ગોડ, મહેલ જેવું ઘર બની ગયું છે, રાઈટ? કેટલાય દાસ દાસીઓ છે, અઢળક સંપત્તિ છે, પણ ભગવાન કોને આપે છે? ભગવાનને ખબર છે આ રિસ્પોન્સિબલ છે, રાઈટ? એને હું આપીશ ને તો એ એનામાં ભોગવવામાં ગાંડો નહીં થઈ જાય. એ જે એને સંપત્તિ, શક્તિ, એને સામર્થ્ય આપીશ, એ એનો મારી સેવામાં ઉપયોગ કરશે, રાઈટ? એ એવું નહીં સમજે કે આ બધું મારું છે, મારી શક્તિથી આવેલું છે, આ ભગવાનનું છે, રાઈટ? યુધિષ્ઠિર મહારાજે કેવી રીતે શાસન કરેલું છે? ધીસ બિલોંગ્સ ટુ ધ લોર્ડ, રાઈટ? ધ્રુવ મહારાજ, આ સામ્રાજ્ય, આખી પૃથ્વીનું સામ્રાજ્ય કોનું છે? ભગવાનનું છે, રાઈટ? મને થોડા ટાઈમ માટે એક્ઝામ્પલ ક્રિએટ કરવા માટે આપેલું છે. એટલે ભગવાન કહે છે કે મારા ભક્તને મારા પ્રતિ જે ભક્તિ છે એનાથી અનાયાસે બીજા બધા જ યોગ, જ્ઞાન, તપ, દાન એ કરવાના બધા ફળ પ્રાપ્ત થાય છે. જીવનની સંપૂર્ણતા જે કહેવાય, અને સહેજ પણ ઈચ્છા રહી ગઈ હોય કે મારે મોક્ષ લેવો છે, મોક્ષ તો જેને કહેવાય ને કે બેડ બાર્ગેન, મોક્ષ મળી જાય. કોઈને એમ હોય સ્વર્ગમાં જવું છે, બેડ બાર્ગેન, અગેન યસ મળી જાય, તુરંત જ મળી જાય. ને જો પ્રભુપાદ કહે છે એમ બેક ટુ ગોડ હેડ, ભગવાનનો આ ધામમાં જવાની ઈચ્છા હોય તો પણ સરળતાથી પ્રાપ્ત થઈ જાય. કેટલું સિમ્પલ કરી દીધું છે, રાઈટ? પ્રભુપાદે આવીને કીધું કે તમે 16 માળા કરો, બસ, ઓટોમેટિકલી તમે 4 નિયમોનું પાલન કરશો ને ઓટોમેટિકલી યુ વિલ ગો બેક ટુ ગોડ હેડ. શાશ્વત જીવન મળશે, શાશ્વત રીતે ભગવાનની સેવા કરી શકાશે, રાઈટ? અને સચ્ચિત આનંદ રૂપી દેહ મળશે. તો એવરીથિંગ ઇઝ possible just by doing Hare Krishna Mahamantra Japa, just by hearing Bhagavatam, just by understanding Bhagavad Gita, right? બહુ જ સરસ છે. ઇવન વન મોર પ્લેસ લખેલું છે કે ભગવાન જે છે, વ્યક્તિએ હંમેશા ભગવાન શ્રી કૃષ્ણ અથવા ભગવાન વિષ્ણુ જે છે એમનું સ્મરણ કરવું જોઈએ. કોઈ દિવસ, આપણે ભક્તિ રસામૃત સિંધુમાં જે મેઇન પોઈન્ટ આવે છે શું છે? ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ, રાઈટ? હંમેશા ભગવાનનું સ્મરણ કરવું, એમને કદી ના ભૂલાવવા. અને શાસ્ત્રના વિધિ અને નિષેધ એ જે સિદ્ધાંત છે આ જ છે. એટલે કરવું અને ના કરવું, ડૂઝ અને ડોન્ટ્સ, બધા ડૂઝ જેટલા પણ શાસ્ત્રો છે, વેદો છે, એનો બધાનો નીચોડ રૂપ ગોસ્વામી મહારાજ શું જ કહે છે? એક જ ડૂઝ છે કરવા જેવું, ડૂઝ. બધા જ ડૂઝ જેટલું બી કર્યું છે શાસ્ત્રોમાં લખ્યું છે, આમ કરો, આમ જીવો, આમ જીવો, એનું એક જ વાક્યમાં આવે, ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ. હંમેશા ભગવાનને યાદ રાખો, બરાબર? શ્રી કૃષ્ણજીને યાદ રાખો.
અને બધા જ જેટલા ડોન્ટ લખેલા છે કે આ ના કરશો, પેલું ના કરશો, તેમ ના કરશો, તેમ ના વિચારશો, તેમ ના બોલશો, એ બધા જ ડોન્ટ્સ નું એક જ વાક્યમાં આવે તો નેવર ફોરગેટ કૃષ્ણ. ક્યારે ભગવાન શ્રી કૃષ્ણજીને વિસરશો નહીં. રાઈટ. તો કેટલું સરસ રૂપ ગોસ્વામી મહારાજે કરી દીધું છે. તો આના બેઝ ઉપર બીજા બધા જ પ્રકારના કામ છે, યજ્ઞ, દાન, તપ, બધું જ જે છે અનાવશ્યક થઈ જાય છે. રાઈટ. ઇટ ઇઝ નોટ રિક્વાયર્ડ. ગમે તેટલી તપસ્યા કરશું, ગમે તેટલું વેદ અધ્યયન કરશું, પણ જો ભગવાનની અંદર પ્રેમ ના જાગ્યો, ભગવાનની અંદર ભક્તિમાં વિશ્વાસ ના જાગ્યો, અથવા તો એવું કરવાની ઈચ્છા ના થઈ, રાઈટ, તો એ શું છે? બધું જ વેસ્ટ છે. પ્રભુપાદ કહે છે ને, વેસ્ટ અટર વેસ્ટ ઓફ ટાઈમ, યુઝલેસ વેસ્ટ. પ્રભુપાદ એ શબ્દ વાપરે છે, યુઝલેસ અને વેસ્ટ બંને. યુઝલેસ એટલે કામ વગરનો, અને વેસ્ટ એટલે કચરો. રાઈટ. કામ વગરનો કચરો છે. એટલે ગમે તે કરતા હોઈએ પણ અલ્ટિમેટલી ના થયું તો શું કરવાનું? લોકો એવું કે મને મન નથી લાગતું જપ કરવામાં. દેટ્સ ઓલ રાઈટ. એ તો ભગવાનની ઈચ્છા હશે ત્યારે લાગશે. આપણે પ્રયત્ન કરતા રહેવાનો, ભગવાન મને તારા જપમાં બુદ્ધિ લાગે, મને તારા જપમાં ખૂબ આનંદ આવે, અથવા તો હું ખૂબ જેને કહેવાય ને શરણાગતિથી કરી શકું, એકાગ્રતાથી કરી શકું. આપણે મહેનત કરે કરવાની. રાઈટ. આપણા હાથમાં શું છે? આપણા હાથમાં એફર્ટ કરવાનો છે. અને જયારે એની મરજી હશે, એમની ઈચ્છા હશે, એમની કૃપા હશે. રાઈટ. કાનૂનો કેવો છે કે જેને ના જોઈતું હોય અથવા તો જેની આપણને એવું લાગે કે આ લાયક નથી, એને ઘણું બધું આપી દે. રાઈટ. વી હેવ ટુ જસ્ટ કીપ ડુઈંગ હરે કૃષ્ણ હરે કૃષ્ણ, જે પ્રભુપાદે કીધું છે, જપ કર્યા કરવાનું છે. રાઈટ. ઇવન ભગવાન કહે છે કે કાળના પ્રભાવથી બધું જ વૈદિક જ્ઞાન છે એ બધું નષ્ટ થઈ ગયું. સકાલે નેહમતા યોગો નષ્ટ પરંત કીધું છે કે નહીં? તો ભગવાન કહે છે મેં ફરીથી સૃષ્ટિ બનાવી આખી. તો એ જ્ઞાન તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુયંતી સૂર્યા. ક્યાંથી આવે છે આ? અમરીશ પ્રભુ. તેને બ્રહ્મ હૃદય આદિ બ્રહ્માજીના હૃદયમાં પ્રવેશ કરીને ભગવાન પોતે જ્ઞાન આપે છે. હા, ક્યાં આગળ આવે છે? કયા આપણે આ સાંભળ્યું છે? પહેલા શરૂઆતના શ્લોકમાં છે ને, પહેલા અધ્યાય, પહેલો સ્કંદ, પહેલો અધ્યાય અને પ્રથમ શ્લોક. બોલો બોલો માતાજી. પહેલો શ્લોક. હા, પહેલો શ્લોક. યસ. 1.1.1. રાઈટ. એટલે બધું જ જયારે જતું રહ્યું ત્યારે ભગવાને બ્રહ્માજીના હૃદયમાં આવીને આ કીધું કે ભાઈ શું છે? બધા જ યજ્ઞ, દાન, તપ, બધાનું મતલબ શું છે? મારી ભક્તિ. રાઈટ. એટલે ભગવાન કૃષ્ણ. તો દરેક પ્રકારનો સંતોષ આપણને પ્રાપ્ત થશે, દરેક પ્રકારની સિદ્ધિ આપણને પ્રાપ્ત થશે માત્ર ભગવાનના ગુણોનું, મહિમાનું વર્ણન જે છે એ સાંભળવા માત્રથી. રાઈટ. ગમે તેવી મોટું તપશ્ચર્યા, ગમે તેવા મોટા યજ્ઞો, ગમે તેવા મોટા દાનનો જો મતલબ એનો કૃષ્ણ સાથે સંકળાવાનો નથી તો એ વેસ્ટ છે. આપણે કર્મકાંડની એક વ્યાખ્યા જોઈ હતી કે મોટા મોટા દાન કરવા, અન્ન ક્ષેત્ર ચલાવવા, અનેક પ્રકારની સુવિધાઓ આપવી, આ બધું જ જે છે કર્મકાંડનો એક ભાગ છે. ખાલી યજ્ઞ કરવા, ઓમ સ્વાહા, એ કર્મકાંડ નથી. આ પણ કર્મકાંડ છે. આ બધું કેમ કર્મકાંડ છે? કે એની પાછળનો હેતુ શ્રી કૃષ્ણજીને ખુશ કરવાનો નથી. એની પાછળનો હેતુ શું છે? કે મને બહુ બધાના ભોગ મળે, આ જીવનમાં મળે ને આવતા જીવનમાં પણ મળે. ઇફ ધેટ ઇઝ ધ પર્પઝ, ધેન ઇટ ઇઝ વેસ્ટ. રાઈટ. આપણને વાત થઈ છે, ઇસ્કોન પર રોજ 50 લાખ લોકોને ખાવાનું પહોંચાડે છે. રાઈટ. વિશ્વનું સૌથી મોટું અન્ન ક્ષેત્ર એમ કે લોકો. પણ ના, ઇસ્કોનમાં શું કરે છે? ભગવાનને ભોગ લગાવીને એ જે છે એ પ્રસાદ વહેંચે છે. હવે પ્રસાદ જે છે એ માત્ર ભૌતિક ભૂખ ના સંતોષે, એનો આધ્યાત્મિક વિકાસ પણ કરે. એટલે ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વોટ એવર યુ ડુ શુડ બી ટુ પ્લીઝ કૃષ્ણ. કૃષ્ણને જો કરવા માટે જો આપણે તપ નહીં કરીએ, એ દાન નહીં કરીએ, એ વેદાધ્યયન નહીં કરીએ, એ અષ્ટાંગ યોગ નહીં કરીએ, તો દેન ઇટ ઇઝ યુઝલેસ. રાઈટ. વોટ એવર વી શુડ ડુ, આપણા માઇન્ડમાં એક જ વસ્તુ હોવી જોઈએ. ગૃહિણી ઘરમાં ખાવાનું બનાવતી હોય, કે તમે જીમમાં એક્સરસાઇઝ કરતા હો, કે તમે બિઝનેસ કરતા હો, કે તમે નોકરી કરતા હો, કે તમે સ્ટુડન્ટ હો અને ભણવા જતા હો, ધ ઓનલી પર્પઝ શુડ બી ટુ પ્લીઝ કૃષ્ણ. કૃષ્ણજીને ખુશ કરવા માટે. દેન એવરીથિંગ ઇઝ ઓલ રાઈટ. નહીં તો ઇટ ઇઝ અ મિસગાઇડિંગ. રાઈટ. મિસાઇલ જે છે મિસગાઇડેડ થઈ જાય તો શું થાય? ગમે ત્યાં ફાટી જાય. રાઈટ. અનુવર્ણન એટલે એ જે શ્રવણ જે છે, સ્મરણ જે છે, એ માત્ર ને માત્ર ભગવાન માટે હોવું જોઈએ. ભગવાનના ગુણોનું વર્ણન જે છે એ હંમેશા જે યોગ્ય લોકો હોય છે, જે ખરેખર જેને કહેવાય કે ભાગ્યશાળી. રાઈટ. મંદા સુમંદ મતયો નહીં. કળિયુગમાં ભાગ્યશાળી કોણ છે? તો કે જે ભગવાનના મહિમાનું વર્ણન શ્રવણમ અને કીર્તનમ કરી શકે છે. ધોઝ આર વેરી ફોર્ચ્યુનેટ.
અને સુમેધસા એટલે મોસ્ટ ઇન્ટેલિજન્ટ, સૌથી વધારે બુદ્ધિશાળી લોકો હોય એને એવું થાય કે હું હરે કૃષ્ણનો જપ કરું, રાઈટ? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સૌથી બુદ્ધિશાળી હોય એને એમ થાય કે હું ભાગવતમનું શ્રવણ કરું. સૌથી બુદ્ધિશાળી હોય એને એમ થાય મારે ભગવદ્ ગીતા સમજવી છે, રાઈટ? ધોઝ આર ધ મોસ્ટ ઇન્ટેલિજન્ટ પીપલ. યજ્ઞ સંકીર્તનૈ પ્રાય યજંતી હિ સુમેધસા. સુમેધસા, સુ એટલે બહુ જ વધારે, મેધસા બુદ્ધિવાળા, રાઈટ? એવા લોકોને જ થાય. એટલે જે અહીંયા આગળ કવિ ભી કીધું છે કે જે લોકોને ખબર છે કે જીવનનો શું મતલબ છે, બધા જ પ્રકારના યજ્ઞ દાન તપનો શું મતલબ હોવો જોઈએ, એવા લોકો શું પુરુષાર્થ કરશે? શ્રી કૃષ્ણજીની મહિમાનું વર્ણન સાંભળશે, રાઈટ? એમનું કીર્તન એ બીજાને કહેશે. કીર્તન કરવું એટલે શું? ખાલી આમ મોટેથી ગાવું એને જ કીર્તન કહેવાય? હા, એ તો ઇમ્પોર્ટન્ટ છે જ, કારણ કે એક અણુ શુદ્ધ થઈ જાય, એક નાનો જીવ પણ શુદ્ધ થઈ જાય. પણ એનાથી પણ ઇમ્પોર્ટન્ટ છે કે તમે જે સાંભળો છો, તમે જે સમજો છો, એ બીજાને કહેવું, એને કીર્તન કહેવાય, રાઈટ? દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વી મસ્ટ, એવરીબડી ઓફ અસ, આપણા બધામાંના દરેક જણે નક્કી કરવું જોઈએ કે મારે પણ ભગવાનના કીર્તનનું વર્ણન કહેવું છે, કોઈને ને કોઈને કહેવું છે. પ્રભુપાદ તો કહે છે કે એવરીબડી શુડ બીકમ અ પ્રીચર. એ ચૈતન્ય મહાપ્રભુ કીધું છે, અમારા આજ્ઞા હોય ગુરુ, રાઈટ? ચૈતન્ય મહાપ્રભુ કીધું દરેક વ્યક્તિએ કે જેને ખાલી કૃષ્ણનું વિજ્ઞાન, જેને ખબર છે કૃષ્ણ જ ભગવાન છે, એ મોટી ખબર છે એમને, એનાથી મોટી ખબર હોય જ ના શકે. તો દરેક વ્યક્તિ આ એન્ડ્યોવર કરવું જોઈએ કે ભાઈ મારે, હું પણ કોઈને તો કહીશ, રાઈટ? ધીરે ધીરે પ્રીચિંગ કરવું જોઈએ, સો દેટ ઘણા બધા લોકો સુધી આ પહોંચી શકે. દુનિયાના 5% લોકો સુધી પણ આપણે આ મેઇન વિજ્ઞાન છે એ નથી પહોંચ્યું. તો એના માટે આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરીશું તો ભગવાનને કેટલો આનંદ થશે. વી વિલ બી પ્લીઝિંગ કૃષ્ણ, રાઈટ? એન્ડ વન્સ કૃષ્ણ ઇઝ પ્લીઝ, એવરીથિંગ ઇઝ પ્લીઝ, રાઈટ? મૂળિયામાં પાણી રેડ્યું તો આખા ઝાડના પાંદડા, ફળ, ફૂલ બધામાં પાણી પહોંચી જશે, રાઈટ? મનુષ્યના મસ્તિષ્કનો વિકાસ પ્રભુપાદ કહે છે કે કળા, વિજ્ઞાન, દર્શન, ભૌતિક રસાયણ, મનોવિજ્ઞાન, અર્થશાસ્ત્ર, રાજનીતિ, એ બધાની ઉન્નતિ માટે થાય છે, રાઈટ? પ્રભુપાદના એક શિષ્ય હતા ભક્તિ સ્વરૂપ દામોદર મહારાજ, રાઈટ? તો એ જેવા શિષ્ય બન્યા. હી વોઝ અ સાયન્ટિસ્ટ, હી વોઝ, આઈ થિંક, ડોક્ટરેટ, very very highly learned, I mean learned also and respected also, not even only in US, across the world. આખી દુનિયામાં, ખાલી અમેરિકામાં નહીં, એટલા બધા એ જેને કહેવાય ને કે મેઘાવી હતા, કાઇન્ડ ઓફ વૈજ્ઞાનિક, ડોક્ટરેટ ફેલો, સો મેની રિસર્ચિસ પેપર્સ he has published. તો પ્રભુપાદને કીધું કે મારા માટે શું આદેશ? તો પ્રભુપાદે એમને કીધું કે તમે તમારી આ જે બુદ્ધિ છે ને, એ બુદ્ધિને પ્રતિપાદિત કરવામાં ઉપયોગ કરો, કે જે લોકો અજ્ઞાની છે, જેમને ખબર નથી કે આ બધું એમને નથી ચાલી રહ્યું, દરેક વસ્તુ ભગવાનના કારણે ચાલી રહી છે, અને ભગવાન છે, અને શ્રી કૃષ્ણ ભગવાન છે, રાઈટ? અને એમને જાણી શકાય છે શ્રવણ કીર્તનથી, આપણે એમની ઉપસ્થિતિ મહેસૂસ કરી શકીએ છીએ. આ બધું એસ્ટાબ્લિશ કરવા માટે યુ ઇન્વેસ્ટ યોર ટાઈમ એન્ડ એફર્ટ, રાઈટ? આટલા બધા જેને કહેવાય મેઘાવી વ્યક્તિ, એને પણ આ કામ આપ્યું. ખાસ કરીને જેને પણ થોડીક પણ બુદ્ધિ હોય, he should invest in understanding the spiritual truths. આધ્યાત્મિક સત્યોને સમજવા માટે આપણે પ્રયત્ન, આપણું જે બુદ્ધિ આપેલી છે, આપણો જે શક્તિ છે, સમય છે, એનો ઇન્વેસ્ટ કરવો જોઈએ. ધેટ ઇઝ વોટ પ્રભુપાદ વોન્ટેડ, રાઈટ? કે આપણે બધા એ સમજવું જોઈએ, બીજાને સમજાવવું જોઈએ, અને બીજાને પ્રેરણા આપવી જોઈએ કે તમે પણ બીજાને સમજાવો, રાઈટ? નહીં તો બધાનો મનુષ્ય જીવન વ્યર્થ થઈ જશે ને. બધા કેટલા બિચારા, આમ તમે જુઓ, ભલે ગમે તેટલી સંપત્તિ વધી હોય, ગમે તેટલી સુખાકારી વધી હોય, પણ છતાંય અંદરથી હંમેશા ત્રસ્ત, રાઈટ? સ્યુસાઇડ તો કે વધી રહ્યા છે, લોકોની એન્ઝાઇટી તો કે વધી રહી છે, ડિપ્રેશન્સ તો કે વધી રહ્યા છે, રાઈટ? એકબીજા પ્રત્યે ઈર્ષા તો કે વધી રહી છે, એક દેશ બીજા દેશ ઉપર ચડાઈ તો કે વધી રહ્યું છે. એવરીથિંગ વાય? બીકોઝ વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ સ્પિરિચ્યુઅલ ટ્રુથ્સ, રાઈટ? જે ભારતની ખરેખર ધરોહર છે, એ ધરોહરને આપણે અવગણી દીધી છે. આપણને તો પશ્ચિમની પેલી ઝાક જમાળ વધારે દેખાય, પણ આ જે ઝાક જમાળ છે, આ જે રિયલ જેને કહેવાય કે ગ્લિટરિંગ ટ્રુથ છે, ભગવાનની ભક્તિ, એ આપણું તો મેઇન આપણી ધરોહર છે. આપણે એ ફેલાવવાનો બહુ જ પ્રયત્ન કરવો જોઈએ, રાઈટ? માનવ સમાજને જીવનની પૂર્ણતા પૈસાથી નહીં થાય. માનવ સમાજને જીવનની પૂર્ણતા એશો આરામથી સુખ ભોગવવાથી નહીં થાય. ઇવન અહીંયા આગળ તો પ્રભુપાદ જે લખે છે ને, ક્ષણિક ભોગ વિલાસ અથવા વિષ્ણુ માયા, ક્ષણિક અને દુઃખદાયક છે. તમે જેટલો પણ ભોગ વિલાસ વધારો છો, અથવા મનુષ્ય જે કંઈ પણ ડાયરેક્શનમાં જાય છે, એ ડાયરેક્શન ભોગ વિલાસની નથી, એકચ્યુઅલી દુઃખ વધારી રહ્યા છે. એટલે ઓલ પીપલ આર એન્ડ્યોવરિંગ ટુ ઇન્ક્રીઝ ધ પેન એન્ડ સફરિંગ. પ્રભુપાદ એમના લેક્ચર્સમાં બહુ જબરદસ્ત કહે છે. આ બધી જ જે આખી, તમને એમ લાગે કે આર્થિક વિકાસ થઈ રહ્યો છે ને ઘણું બધું જેને કહેવાય કે મોજ મજાના સાધનો, એવરીથિંગ ઇઝ લીડિંગ ટુ વોટ?
અટર પેઇન એન્ડ સફરિંગ. થોડુંક આપણને એવું લાગે કેમ આવું રૂપાદ લખ્યું છે અને કેમ આવું બોલે છે, કેમ? બીકોઝ ડેફિનેટલી અલ્ટિમેટલી એનાથી અસંતોષ થવાનો છે. સંતોષ તેનાથી થશે, સંતોષ માત્ર ને માત્ર ભગવાનના મહિમાના શ્રવણ કીર્તનથી થશે. સંતોષ માત્ર ને માત્ર ભગવાનને ભક્તિ કરવાથી થશે, રાઈટ? એ સિવાય સંતોષ થવાનો નથી, આનંદ મળવાનો નથી. બહુ જ ક્લિયર માની લેવાની જરૂર છે, રાઈટ? એટલા માટે અહીંયા આગળ કહે છે પણ ખરા, દરેક વસ્તુ, દાખલા તરીકે મોબાઈલ છે, ઇન્ટરનેટ છે, લેપટોપ છે, એ બધાનો ઉપયોગ શેના માટે કરવો જોઈએ? ભગવાનના કામ માટે. ધેન એ કૃતાર્થ થઈ ગયું, રાઈટ? જે સગવડો જે મળે છે, સગવડનો ઉપયોગ શેના માટે કરવો જોઈએ? કે જેથી ભગવાનના લગતું આ જ્ઞાન ફેલાય. પ્રિન્ટિંગ પ્રેસ બનાવ્યા તો ચલો ભગવાનના લગતી બુક, વિષયના લગતી નહીં, જે પ્રભુપાદે અહીંયા લખ્યું છે, રાઈટ? વિષયની ને કામીની એવી બુકો તો બહુ છપાય છે. વાય નોટ ભગવદ્ ગીતા, વાય નોટ ભાગવતમ, રાઈટ? વાય નોટ ચૈતન્ય ચરિતામૃત? એટલે દરેક વ્યક્તિની એક ઈચ્છા શું હોવી જોઈએ કે કઈ ને કઈ રીતે હું ભગવાનની સેવા કરું, રાઈટ? પણ જે લોકો દુર્ભાગ્યવશ, પ્રભુપાદ લખે છે કે ભગવાનની આ માયામાં મુગ્ધ થઈ ગયા છે કે અહીંયા જ મજા છે, અહીંયા જ આનંદ લઈ લો, તો ચોક્કસ એને માયા જે છે લપડાક મારવાની છે. પ્રભુપાદ બહુ સરસ ક્લિયરલી કહે છે, રાઈટ? દે વિલ બી સ્લેપ. અને જ્યારે એ વેદના હશે તો એ લોકો સહન નહીં કરી શકે, રાઈટ? કારણ કે જ્ઞાનની ઉન્નતિ માત્ર ઇન્દ્રિય ભોગ માટે ન કરવી જોઈએ. નારદ મુનિ શું કહે છે? ભગવાનની આ બધી જે આપણને લાગે આ બધી ઉત્પત્તિ છે, ભગવાનની વિવિધ શક્તિઓનું પ્રાગટ્ય માત્ર છે. અકલ્પનીય શક્તિ દ્વારા એ આ જગતની જે બધી એક્શન રિએક્શન ચાલે છે એ ચલાવે છે. અકલ્પનીય શક્તિ છે ભગવાનની. આપણને એમ લાગે કે એમ જ આ બધી સરસ હવા આવે છે, એમ જ સવાર પડી જાય છે અને પ્રકાશ થઈ જાય છે, એમ જ ફળ ફૂલ થાય છે ને એમ જ સબ્જી મળી જાય છે. નો, એ ભગવાનની ઇનવિઝિબલ અથવા તો ઇનકન્સીવેબલ પાવર્સ છે ભગવાનના. એમની શક્તિ અદ્ભુત છે દરેક વસ્તુ. અને આપણે, આપણું જીવન નાનું છે, બાકી જો આપણું જીવન કરોડો વર્ષોનું હોત તો આપણે જોઈ શકત કે પ્રલય થાય છે અને પ્રલય થયા છે ત્યારે બધું જ મહાવિષ્ણુના શરીરમાં, ભગવાનના શરીરમાં પાછું જતું રહે છે. ડીડ વી નોટ સ્ટડી ઇટ? આપણે જોયું ને. એટલે ભગવાન જે છે એ એમની શક્તિ દ્વારા આ બધું ટકાવી રાખે છે. એટલે આપણને જે નાનકડો સમય થોડાક દસકાઓનો મળ્યો છે એનો આપણું પર્પઝ શું હોવું જોઈએ? ભગવાનના નામ, યશ, મહિમા એ બધું જે છે એને બને એટલું વધારે સાંભળીએ, એનું કીર્તન કરીએ. બાકી આ બધું કલા, વિજ્ઞાન, દર્શન અને આ બધા જે બીજા કંઈ પણ શોધખોળો છે એ બધું જ વેસ્ટ છે. પ્રભુપાદે એમના શિષ્યોને, આપણે ભાગવતમ જેમના ઘરે હશે ખબર હશે, આગળ બહુ સરસ મજાના ચિત્રો આવે, હે ને? આ બધા ચિત્રો પ્રભુપાદે એમના શિષ્યો પાસે બનાવડાયા છે. દરેક જે આપણા બુક છે, દરેક બુકમાં કેટલા સરસ સરસ છે, વન્ડરફુલ પિક્ચર્સ. તો આ બધી પ્રિન્ટિંગ જે છે, બેસ્ટ પ્રિન્ટિંગ, બેસ્ટ ડ્રોઈંગ, આ બધું જે છે એ કોના માટે કરવું જોઈએ? ભગવાન માટે. જે કંઈ પણ છે, એવરીથિંગ વી ગેટ હેઝ ટુ બી યુઝ ફોર કૃષ્ણ. ધેન એન્ડ ધેન વી આર ઓન ધ રાઈટ પાથ. એટલે નારદજી શું કહે છે વ્યાસજીને કે જે કંઈ પણ તમે કરો છો, અત્યાર સુધી એવું નથી થયું કે એ ભગવાનની મહિમાનું વર્ણન કરતું હોય. હવે તમે એવું વર્ણન કરો કે જેથી એ માત્ર સાંભળવા માત્રથી, ભાગવતમ જે છે શ્રવણ માત્રથી વ્યક્તિ જે છે એ ઉદ્ધાર થઈ જાય. એનો જેવી રીતે પરીક્ષિત મહારાજ માત્ર ભાગવતમ સાંભળવા માત્રથી એમને મોક્ષ પ્રાપ્ત કર્યો, ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરી અને ભગવાનના ધામમાં ગયા, રાઈટ? એટલે ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. એનો એક બહુ સરસ શ્લોક છે કે આરાધ્યતે યદિ હરિ તપસ તત કિમ. એટલે ભગવાનની આરાધના કરતા હો તો તપ કરવાની શું જરૂર છે? ન આરાધ્યતે યદિ હરિ તપસ તત કિમ. જો આરાધના ના કરતા હો તો તપ કરવાની શું જરૂર છે? એટલે લોકો એમ જ જે તપ કરે છે કાંઈ જરૂર નથી. અથવા ઇવન તમને ભગવાનની ભક્તિ કરવામાં, જપ કરવામાં જો તકલીફ પડતી હોય તો તમારે જે કંઈ પણ યુક્તાહાર, વિહારસ્ય જે કંઈ પણ કરવાની જરૂર હોય કરો. એવા કોઈ તપની જરૂર નથી કે જેનાથી ભગવાનની આરાધના ના થાય. બહુ સરસ. અંતર બહિર યદિ હરિ તપસ તત કિમ. એટલે અંદરમાં ને બહાર જો ભગવાન બધે જ આપણને દર્શન થતા હોય તો તપ કરવાની શું જરૂર છે? ન અંતર બહિર યદિ હરિ તપસ તત કિમ. જો ના દેખાતા હોય ભગવાન તો તપ કરવાની શું જરૂર છે? એટલે એવા ખોટા જેને કહેવાય ને કે શરીરને, મનને ઉચાટ આપે એવા કોઈ કાર્યો ના કરવા જોઈએ. માત્ર ને માત્ર જે આપણને ભગવાનની ભક્તિમાં, નામ લેવામાં, હરે કૃષ્ણ જપવામાં જે મદદ કરે એ જ વસ્તુ કરવી જોઈએ, રાઈટ? આપણે સોફા પર બેસીને કરી શકીએ, ચેર પર બેસીને કરી શકીએ. જો ફાવતું હોય તો સરસ આપણે પદ્માસનમાં નીચે બેસીને કરી શકીએ. ક્યારેક ઊંઘ આવતી હોય તો ચાલતા ચાલતા કરી શકીએ, બેસીને કરી શકીએ, સવારે કરી શકીએ, સાંજે કરી શકીએ. વોટ એવરીથિંગ ઇઝ ડુ, આઈ મીન પોસિબલ. એટલે ઘણા બધા લોકો તપસ્યા કરે, પર્વતની ટોચ પર પહોંચી જાય, ત્યાં ઠંડીમાં રહે, તીર્થ સ્થળોની યાત્રા કરે, શાસ્ત્રોને વાંચે અને યજ્ઞો કરે અને અનેક પ્રકારની ફિલોસોફીઓમાં આપણે લોજિક લડાવે. તો છતાં પણ જો એવો ભગવાનનું ભક્તિમાં આગળ નહીં વધે તો એ મૃત્યુને તરી શકશે નહીં.
વાસુદેવ પરાવેદા આપણે બીજા અધ્યાયના 28મા અને 29મા શ્લોકમાં જોયું ને, વાસુદેવ પરાવેદા વાસુદેવ પરામખા વાસુદેવ પરા યોગા વાસુદેવ પરા ક્રિયા વાસુદેવ પરમ જ્ઞાનમ વાસુદેવ પરંતપ વાસુદેવ પરો ધર્મો વાસુદેવ પરાગતિ. બધું જ વેદ, જ્ઞાન, યોગ, ક્રિયા, તપ, ધર્મ, દરેક વસ્તુનું અલ્ટિમેટ ગોલ જો વાસુદેવ ના હોય તો there is no meaning. એટલે વ્યાસજીને એવું કહેવામાં આવે છે કે તમે આ બધું જ જે છે સાઈડમાં કરી અને જે મુખ્ય વસ્તુ છે ભગવાનના મહિમાનું કીર્તન એ કરો. માત્ર એ કીર્તનના શ્રવણ કીર્તનથી વ્યક્તિ જે છે એ પોતાના જીવનને કૃતાર્થ કરી શકશે. We learn today વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુ હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.